हाय दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल धारास किचन में। तो आज આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ। તો આ મમરાના લાડુ બાળકોને ખૂબ જ ભાવતા હોય છે। તો તમે પરફેક્ટ ગોળનો પાયો અને રીત સાથે હું તમને મમરાના લાડુ બનાવતા શીખવાડીશ। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। મમરાના લાડુ તેની સામગ્રી આ પ્રમાણે છે। मैं 3 कप ममरा लीधा है। આવી રીતે મમરા ક્રિસ્પી હોય તેવા લેવાના તો મમરાના લાડુ એકદમ સરસ બને। 1 કપ ગોળ લીધો છે। પાણી આપણે લાડુ વાળવા માટે જોઈશે અને 1 ચમચી ઘી। હવે આપણે ગોળનો પાયો લેવા માટે મેં એક કડાઈ લીધી છે। તે કડાઈની અંદર 1 ચમચી ઘી ઉમેરી દઈએ। ઘી ઉમેરવાથી લાડુની અંદર ખૂબ જ સરસ શાઇન આવે છે। તો ઘી ઓગળી ગયું છે। તેની અંદર હવે આપણે જે ગોળ લીધો છે તે ઉમેરી દઈએ। ગોળ તમે ગમે તે લઈ શકો છો। ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ રાખવાની છે। તો ગોળને આપણે લો ટુ મીડિયમ ફ્લેમે ઓગાળવાનો છે। તો ગોળ ધીરે ધીરે ઓગળી રહ્યો છે, તમે જોઈ શકો છો। તો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે। તો ગોળ ઓગળી ગયો એટલે તેની અંદર નાના નાના બબલ્સ આવવાનું શરૂ થઈ ગયું છે। ગોળ એકદમ સરસ ફૂલવા માંડ્યો છે અને હલકો થઈ ગયો છે। તો હવે આપણે મમરાના લાડુ બનાવવા માટેનો ગોળનો પાયો એકદમ રેડી છે। જ્યારે તમે મમરા ઉમેરો ત્યારે તમારે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની। ધીરે ધીરે ગોળનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે। તો હવે આપણે જે મમરા લીધા છે તે ઉમેરી દઈએ ને તેને હલાવીને ગોળ સાથે મિક્સ કરી લઈએ। ગોળ તમને ઠરી ગયેલો લાગે તો ગેસની ફ્લેમને તમારે ચાલુ રાખીને જ મમરાને ગોળની સાથે ભેળવી દેવાના। તો દોસ્તો તમે જોઈ શકો છો મમરા એકદમ સરસ ગોળ સાથે મિક્સ થઈ ગયા છે। તો આ મિશ્રણને આપણે નીચે ઉતારી લઈએ। તો આ મમરાના લાડુનું મિશ્રણ ગરમ હોય ત્યારે તેમાંથી લાડુ વાળવાના છે। તો મેં હથેળીમાં પાણી લગાવી લીધું છે અને મિશ્રણને આપણે થોડું હાથમાં લઈએ અને આવી રીતના ગોળ ગોળ લાડુ વાળી લઈએ। તો આપણે તેમાંથી બધા જ લાડુ વાળી લઈએ। તો દોસ્તો તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવી રીતના ગોળનો પાયો લઈને મમરાના લાડુ ઘરે જરૂરથી બનાવો। તો આ મમરાના લાડુ તમે બહાર કરતાં ઘરે સરળતાથી બનાવી શકો છો। તો દોસ્તો છે ને સૌથી સરળ રીત મમરાના લાડુ બનાવવાની। તો તમે આ મમરાના લાડુ ઉત્તરાયણમાં ઘરે જરૂરથી બનાવો। તમે મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે। હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય દોસ્તો।